ધોમ ધરતી માથે તડકો આંટો લઈ ગયેલો. મુઠ્ઠી ભરીને જવારના દાણા નાખ્યા હોય તો તરત ધાણી ફૂટી જાય. નારિયેરી માથે ત્રોસો પડે, ત્રોસાના પાણી હુકાઈ જાય, હિણકાના તાલકા તૂટી જાય. એવો ધોમ ધકતો હતો. અને એવા ધોમ તાપની માલિકો, હસ્તિનાપુરની બજારની માલિકો સંત આયલો જાય. ખટા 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 ચાખડી વાગતી જાય. અને સત્યવતીના મેલની માલિકો પ્રવેશ કર્યો. સત્યવતી ધ્રુજી ગયા. સત્યવતી ધ્રુજી ગયા. વ્યાસ બેટા અટાણે આ ધોમ તડકાનો માં દીકરા તરીકેની છેલ્લી ફરજ પૂરી કરવા આવ્યો છું. સમજાય હું કઈ કે ને તે જઈ બોલાવ્યો ત્યાં આવ્યો. હસ્તિનાપુરમાં હું એમનું કોઈ દી નથી આવ્યો. તે જઈ બોલાવ્યો ત્યાં આવ્યો. મેં તારી બાયુમાં દીકરા ઉત્પન્ન કર્યા. તે મને જેટલા કામ ચિંધાય બધા મેં કર્યા. આજ મારી ફરજ છે દીકરા તરીકેની, એટલે છેલ્લી ફરજ બજાવવા આવ્યો છું. બોલ બેટા શું કરવા આવ્યો, કે કામે આવ્યો, શું કહેવા આવ્યો? માં એટલું કહેવા આવ્યો છો કે રાજના કપડા ઉતારી નાખ. હા, રેશમી વાઘા ઉતારી નાખ, હસ્તિનાપુરના ઘરેણા ઉતારી નાખ, જાડા લુગડા પહેરી લે, ભગવા પહેરી લે. કેમ બેટા? હવે જે હસ્તિનાપુરમાં બનવાનું છે ને એ ધોતરાટ આંધળો છે, એટલે જોઈ હગવાનું નથી, તારાથી જોવા હે નહીં. હવે જે હસ્તિનાપુરમાં બનવાનું છે એ ધોતરા આંધળો છે, એટલે જોઈ હગવાનું નથી અને તારાથી જોવા હે નહીં. કે વ્યાસ બેટા વાત તો કર, એવું શું બનવાનું છે? કે માય કાલ બનવાનું છે ને એની ઉપાધિ આજ હું કરવા કરસ? જે કાલ થવાનું છે ને ચિંતા આજ હું કરવા કરો. કાલ હું તું હોઈશ, હું હોઈશ, કેને ખબર છે નહીં હોય એ શું? કાલની ચિંતા રહેવા દે. શું કરું બેટા? આસક્તિના કાંઠા ઉપર નાવડું છે, ત્યાંથી ખેહવી લે, મુક્તિને કાંઠે લઈ જા. આસક્તિના કાંઠેથી નાવડાને લંગર તોડી નાખ, મુક્તિને કાંઠે લઈ જા. વનમાં ઘણી જગ્યા છે, મારી ઝૂંપડી હાલ. દીકરાના કહેવા પર સત્યવતી તૈયાર થયા. એ ભગવા પહેરીને આવ્યા એટલે સત્યવતીને કીધું બે બાયુને લઈ લે, બે વહુને લઈ લે. હવે એનું કંઈ કામ નથી હસ્તિનાપુરમાં. અંબાલિકા ને અંબિકા, ધૃતરાષ્ટ્રની માન પાંડુની માં, બેને લઈ લે. એ બાયુનું હવે અહીં કંઈ કામ નથી. એની વસ્ત્ર રેશમી હતા એ ઉતરાવી, ભગવા પહેરાવ્યા, જાડા લુગડા પહેરાવ્યા અને વાળની જટાયું ગુથાવી, વડલાના સીડી નખાવ્યા. કીધું હાલો બાયું. એ સત્યવતી બે વહુ વ્યાસ એ બરોબર આમ બહાર નીકળ્યા અને ઉમળો વળોટીને પગ દીધો ને ભીષ્મ આડો ફેર્યો. હે જનેતા, હે સત્યવતી, આ હળગતી હોરીમાં ક્યાં મૂકીને જા? અહીં હોરી હળગી છે, આમાં તો મને હળગતી હોરીમાં ક્યાં મૂકીને જા? ભેરો લઈ જા ને. સત્યવતી કીધું દીકરા તે તારા બાપને વચન દીધું છે કે સારો વારસદાર નહીં મળે હસ્તિનાપુરની સભાને ત્યાં સુધી હું પ્રાણ નહીં છોડું. ગાદીને વફાદાર રે. તું વતને બંધાયેલો છો દીકરા, બાપને વતને બંધાયેલો છો, તને કેમ તેડી જાવ? અને એના બદલામાં તને તારા બાપ તરફથી વરદાન મળ્યું છે ઈચ્છિત મૃત્યુનું. ઈચ્છા પડે તો તું મૃત્યુ પામ. હા માં, એ તો મને મળ્યું છે ઈચ્છિત મૃત્યુનું વરદાન. આજ મને આકરું લાગે છે. હવે જે વ્યાસ બોલ્યા ને એ સાંભળ્યા જેવું છે. વ્યાસે કીધું ભીષ્મ, તને ઈચ્છિત મૃત્યુનું વરદાન છે, ઈચ્છિત જીવનનું નહીં. ઈચ્છિત મૃત્યુનું વરદાન છે, ઈચ્છિત જીવનનું નહીં. તારું મન પડે તો એમ મરી હોય જ, તારું મન પડે એમ જીવી ન હોય. જીવાડે તો ઓઈલો જેમ જીવાડે એમ જીવવું પડે. મન પડે એમ કોઈ જીવી ન હોય. ભીષ્મ જોઈને મન પડે એમ જીવી ન હકતા હોય તો તમે હું કઈ વાડીના મૂળા? શું આપણી તાકાત, શું આપણું બળ? હે માટે કૃષ્ણને શબ્દોને યાદ કરીને જીવી લેવું. સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ હૃદ અહમ તો આમ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. બધું છોડી અને મારે શરણે આવતો રહે. જેટલા એને શરણે ગયા છે, જેણે શરણાગતિ લીધી છે. હા, કઈ કાચ બો કાચ બિગાડ મારે તાને હરી નાદાસ. દર્શન કારણ એ ફરવા નીકળ્યા રાખીને વિશ્વાસ પારા ધૈની નજરે ચડિયા. ઢેમારે જાડમાં ગલિયા પારા ધૈની નજરે ચડિયા.
મારે દાડમાં દિલ જા काकबाने तारो क्या गियो जुगदीश चारे कोरे थी सड़गाया ने वोरिया बीटो बीतिया माथाई जो करिए पानी बारो भगनो भरिए आ माथाई जो करिए पानी बारो भगनो भरिए आज जा माथाई जो गरिए रे पानी बारो भगनो भरिए काकबो के छे काकबी ने भूंड धारण राख ने धीर काकबो के छे काकबी ने भूंड धारण राख ने धीर बढ़ता माथी ए बचाव से आपन ने जुगते जादव वीर मिली चरणे आवो मरवा तान नहीं जे मावो चिंता मेली शरणे आवो मरवा तान नहीं जे मावो आज चिंता मेली शरणे जावो रे मरवा तान नहीं जे मावो काकबाटे हूँ धंधो मांडो हूँ तंत मांडो काकबी के छे काकबा ने दानी सु मांडो या हरि नहीं कोई ना हरि नहीं कोई ना हाथ माता में सू बोलो छो कंठ मरवा टाणे मत मुँह जानी टूटू ने हूँ जाल हूँ ताणी मरवा टाणे मत मुँह जानी टूटू ने हूँ जाल हूँ ताणी આવી અમારા બાપલીઓ બધાય જેને જેને દેવાત મામાની પાછળ સત્કર્મ કરી ભાંગી તૂટી બે ચાર કડી જે આવડે હું લઈ લો પછી પ્રસંગ કેવો છે
કાન ધરે નયન ગાયું પોતાનું જ ગાય આવી વિશ્વાસ વિનાની પ્રથમ પેલા મત છે પાણી આવી વિશ્વાસ વિનાની પ્રથમ પેલા મત છે પાણી ધન્યવાદ સાથે એટલું સાથે ગત આત્માની પાછળ જે કંઈ કરીએ મેં શરૂઆતમાં જ કીધું આપણું તો જમા થાય જ છે આવા રૂડા હાથ સ્વરેજી જાઓ ત્યારે કવિ કે છે વચ્ચે કહું કર દીધા તન સુપ્રત કરવાન દીન ને દેવા દાન કર દીધા તન સુપ્રત કરવાન દીન ને દેવા દાન ભૈજા નહીં ભગવાન ને તે તોય જાજા ના લીધેલ જાન હાથેથી હરામ ના કીધા મારા હારે રૂસના લીધા હાથેથી હરામ ના કીધા મારા હારે રૂસના લીધા વાલા તે દીધું જ છે વાણી પ્રભુ તને પૂછશે પ્રાણી